પદાર્થ હવામાં જેટલી જગ્યા રોકે તેને તે પદાર્થનું ઘનફળ કહેવાય અથવા કદ કહેવાય. કાલે મેં તમને સમજાવ્યું કે કદ શોધો, ઘનફળ શોધો, લીટર શોધો, એવું બધું પૂછ્યું. ઘનફળ શોધવાનું, એકમાંથી એક વસ્તુ બનાવવાની હોય બે ના ઘનફળને સરખાવવાનું, એકમાંથી અનેક બનાવવાની હોય તો એક વસ્તુનું ઘનફળ બરાબર સંખ્યા ગુણ્યા એક નવી વસ્તુનું ઘનફળ. એક મીટર ઘન બરાબર હજાર લીટર, હજાર સેન્ટીમીટર ઘન બરાબર એક લીટર. આ બધું કાર્ય મેં તમને સમજાવ્યું. એક મીટર ઘન બરાબર એક પછી છ મીંડા સેન્ટીમીટર ઘન. ખબર પડી ગઈ આટલી? ઘનફળમાં કોઈ સપાટી ના હોય, ખાલી આકાર, એક જ સૂત્ર. જેમ લંબઘન હતું તો લંબઘનનું પૃષ્ઠફળ બધું આવતું, ઘનફળ એક જ સૂત્ર. જોજો લંબઘનનું ઘનફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એક જ સૂત્ર. લંબઘન શબ્દ આવે, ઘનફળ શોધવાનું હોય તો એલ બી એચ. ચલો જોડે જોડે મારે પૃષ્ઠફળ ના પણ લખવા પડે. કોઈ દાખલા માં એવું હોય પૃષ્ઠફળ આપે ઘનફળ શોધો. તમારે આગળના સૂત્ર પણ અંદર કામમાં ક્યાંક દાખલામાં આવે. બરાબર છે, આ સૂત્ર મેં લખી નાખ્યું. લંબઘનના બધા જઈ ગયા, ખબર પડી ગઈ આટલી. હવે સમઘનની વાત કરીએ, એમાં લંબાઈ પહોળાઈ મૂકે બધું સરખું હોય. એલ ગુણ્યા એલ ગુણ્યા એલ, એલ નું ઘન. આ પણ ક્યાંક કામમાં આવે તો એટલે લખી નાખ્યું. સમઘનનું કુલ પૃષ્ઠફળ સિક્સ એલ સ્ક્વેર. તળિયાનું ક્ષેત્રફળ એલ સ્ક્વેર, મથાળાનું ક્ષેત્રફળ એલ સ્ક્વેર. આ અશ્વપૃષ્ઠનું ક્ષેત્રફળ ફોર એલ. ખબર પડી ગઈ આટલી? દાખલા ચાલુ કરીએ. એક મીટર ઘન બરાબર હજાર લીટર, ક્યાંક કામમાં આવશે. હજાર સેન્ટીમીટર ઘન બરાબર એક લીટર. એક મીટર ઘન બરાબર એક પછી છ મીટર સેન્ટીમીટર ઘન. કાલે નળાકાર પતિ હશે, એમાં આઠ દાખલા બે ઉદાહરણ છે. ખબર પડી ગઈ ને? રવિવારે એક્ઝામ ની લેક્ચર હશે તો શંકુ પતિ હશે આખું. દિવાળ સળી ના એક પેટી નું માપ ચાર ગુણ્યા બે પોઈન્ટ પાંચ એક પોઈન્ટ પાંચ છે. બાર પેટી ખબર પડી ગઈ. સાત ગુણ્યા ગુણ્યા આપ્યું એટલે આને શું કહેવાય? એલ. આને શું કહેવાય? બી. આને શું કહેવાય? એલ. માટે એલ બરાબર ચાર સેન્ટીમીટર, બી બરાબર બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, એલ બરાબર એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. આપણે બાર પેટી નું ઘનફળ શોધવાનું દેખી હતી. આપણે પેલા એક પેટી નું શોધી નાખ્યું. એક લંબઘન પેટી નું ઘનફળ એલ બી એચ, ચાર ગુણ્યા બે પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ પાંચ, પચીસ ગુણ્યા ચાર ગુણ્યા પંદર દસ, નીચે દસ, અહીંયા દસ, ચોથી કોઈ પાયો પાયો પચીસ, આ દૂર દસ, બે દૂર પંદર સેન્ટીમીટર ઘન. હવે ઘનફળ આવ્યું. એક પેટી નું ઘનફળ સેન્ટીમીટર ઘન,
બહાર પેટીનું ઘનફળ કેટલું છ મીટર લાંબી, પાંચ મીટર પહોળી અને 4.5 મીટર ઊંડી ઊંચાઈ, તો કેટલા લીટર પાણી સમાય? કેટલા લીટર પાણી સમાય એવું પૂછ્યું છે. એક મીટર ઘન બરાબર 1000 લીટર, 135 મીટર ઘન બરાબર કેટલા? 135 લીટર પાણી સમાન. હવે પડી ગયા કે? બીજો દાખલો લખો, વાંચો. 10 લીટર પહોળો છે, તેમાં 880 મીટર ઘન પ્રવાહી સમય કેટલો ઊંચાઈ શોધો. ચાલો શું આપી કરાઈ શકીએ? 10 મીટર. હા, લંબન લંબન વાસણ માટે રહેલા પાણીનું ઘનફળ અથવા પ્રવાહી જો એક વસ્તુ યાદ રાખવાની, કોઈ પણ 380 કોઈ પણ વાસણ હોય એમાં કેટલું પ્રવાહી સમાય, તો એના ઘનફળ જેટલું પ્રવાહી સમાય. કોને ઘનફળ જેટલું? એ વાસણ ના ઘનફળ. એટલે હું એમ લખું કે વાસણ નું ઘનફળ, તો વાસણ નું ઘનફળ એ તેમાં રહેલા પ્રવાહી ઘનફળ. ખબર પડી? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ બરાબર 380, લંબાઈ 10, પહોળાઈ 8, ઊંચાઈ h શોધવાનું છે. આટલા મીટર ની ઊંચાઈ હશે અથવા ઊંડાઈ હશે. ચોથો દાખલો, 8 મીટર લંબાઈ, 6 મીટર પહોળાઈ અને 3 મીટર ઊંડાઈ લગભગ ખાડો ખોદવો છે. 1 મીટર ઘનના 30 રૂપિયા લેકે ખાડો ખોદવાનો ખર્ચ કેટલો થાય? આવડી જાય? 1 મીટર ઘનનો ખર્ચ પૂછે. 1 મીટર ઘનનો ખર્ચ આપે. મીટર ઘન એટલે શું થઈ ગયું? ઘનફળ. આગળના દાખલામાં મીટર સ્ક્વેર આપતા જાય એટલે ક્ષેત્રફળ થાય. હું શું બોલે? ખબર પડી ગઈ ને? આમાં તમને કીધું નહીં કે ઘનફળ શોધો ક્ષેત્રફળ શોધો, પણ તમને એવું કીધું છે કે આ લંબન ખાડો છે, એને ખોદવાનો છે, એનો ખર્ચ 1 મીટર ઘન ના, એટલે 1 મીટર ઘન. મીટર ઘન કોને એકમ થાય? ઘનફળ. એટલે ઘનફળ શોધવું પડે. ખબર પડી ગઈ ને? લંબઘન ખાડા માટે લંબાઈ 8 મીટર અને ઊંચાઈ, લંબઘન ખાડાનું ઘનફળ LBH આ કરી 24 સંગીત સૂત્રમાં
एक मीटर घन नो खर्च 30 रुपया ખબર પડી ગઈ લખીશ ગંગણ ટાંકી ની ક્ષમતા 50,000 લીટર છે. લીટર આપી હોય તો ઘર એટલે ગણપણ જ થયું. ત્યારે એને કન્વર્ટ કરીએ 1000 લીટર 50,000 લીટર થઈ ગયું. લંઘન ટાંકી માટે દરેક વ્યક્તિ ની એક દિવસ ની જરૂરિયાત 150 લીટર છે પાણી. આ ગામમાં 20×15×6 માપની એક વ્યક્તિ ને રોજ નું 150 લીટર પાણી જોઈએ. જવાબ આવે એટલા લીટર પાણી રોજ જોઈએ, રોજ એક દિવસ. આખી ખબર પડી. પછી લંગર ટાંકી જેમાં પાણી ભરેલી ટાંકી લંબાઈ પડે આપેલી છે, પેલા પર ગણપણ સુધી ના થાય. પછી એ ગણપણ ને લીટર માં કન્વર્ટ થાય. પછી આપણે પહેલું સુધી દીધું કે 8 લીટર પાણી એક દિવસ ચાલે. ગામમાં 4000 વ્યક્તિઓ રહે છે. એક વ્યક્તિ ને દરરોજ 150 લીટર પાણી જરૂરી છે. દરરોજ કેટલા લીટર પાણી જરૂરી? 1×2=4 અને 15×4=60. એટલું
આટલા લીટર 6 પછી 5 લીટર પાણી દરરોજ જરૂરી છે. દરરોજ આટલું પાણી તો જોઈએ એક દિવસ. હવે લગન ટાંકી માટે જેમાં પાણી ભરાયેલું છે લંબાઈ કેટલી આપી છે? 20 લીટર. પહોળાઈ અને ઊંચાઈ 6 મીટર. લંબન ટાંકી નું ઘનફળ ઘરથી ફોન કરાવ છો ફી માટે. એક મીટર ઘન 1000 લીટર. અને ઘર માર્ગ બતાવે ને બધા છે પાણી સમાય છે. ટાંકીમાં કેટલું પાણી સમાયું? 18 લાખ. હવે આપણે એવું સમજી કે ટાંકીમાં જે પાણી 18 લાખ સમાય કેટલા દિવસ ચાલશે? ખબર પણ પાણી 6 લાખ લીટર પાણી એક દિવસ ચાલે તો 18 લાખ લીટર પાણી કેટલા દિવસ? 18 લાખ ભાગ્યા 6 લાખ. ખબર પડી ગઈ બધાને કે ના ખબર પડી? પહેલા દાખલા છે અઘરા ના બનાવું છું ભાઈ હું આથી કરીને. એક ગોદામ નું માં 40 ગુણ્યા 25 ગુણ્યા 25 ગુણ્યા 0.5 ગુણ્યા 1 મીટર કેટલા સમય એવું પૂછ્યું તો તેનું કામ આપણે શું કરીશું? આખો ગોદામમાં પછી એક ખોખા ગડબડ સુધી એકવાર મારીશું આટલામાં એક મોખું આટલામાં એક પછી છેદ ઉડાડવાના આવશે. તમે કિલાનો ગુણાકાર ના કરો ને તો એ ચાલે એમ ગુણાકાર આમાં કરવાનો નહીં. જો કેટલો ઈઝી થઈ જાય ગુણાકાર કરવાની જરૂરત જવાબદારી રાખો કેમ છેદ ઉડાડવાનું છે? ગુણાકાર કરી મારે છેદ ઉડાડવાનું તો નાનું લાવવું પડે એના કરતા આ જેમ છેમ રહેવા દઈએ. ખોખા માટે એક ખોખાનું ઘનફળ
વિકસિત કરીએ થઈ ગયું હવે પાંચ માળીશું આટલામાં એક ખોખું તો આટલામાં કેટલા શાંતિ ચીપડી પંદર પંદર ઉડી ગયા પચીસ પંચા એકસો પચીસ પાંચ અઠા ચાલીસ પાંચ દસ પાંચ દુ સો અને ત્રણ મીટર બંને સરસ નવા પડ માં લઈએ પેલા ઉદાહરણ લઈ લીધા ઉદાહરણ અત્યાર કાલે બાર પ્રશ્ન એ દેવ જઈને કેટલા ચીડા ઉઠી જાય ગ્રુપ માં હા ભાઈ આજનું પેપર અને એસાઇનમેન્ટ બંને એક ખુલ્લા મેદાનની એક બાજુથી બીજી બાજુ સુધી ગાઉસને લંબાઈ એક દિવાલ બનાવવાની આ દિવાલની ઊંચાઈ 4 મીટર અને જાડાઈ 24 સેન્ટીમીટર જાડાઈ એટલે પહોળાઈ થાય હવે આ દિવાલ માટે 24 સેન્ટીમીટર ગુણ્યા 12 સેન્ટીમીટર ગુણ્યા 8 સેન્ટીમીટર માપથી ઈંટ બનાવવાની હોય કેટલી ઈંટની જરૂર પડે ચલો સમજો બરાબર ધ્યાન રાખજો મારે આ દિવાલ બનાવવી છે તેની લંબાઈ 10 મીટર જે લંબાઈ 10 મીટર પછી કેટલી જરૂર છે પછી પરમાણુ આટલામાં એક ઇંટ તો આપણે આ દિવાલનું જે ગણપણ આવ્યું એમાં કેટલી કેટલી ઇંટ મંગાવી ખબર પડી ગઈ પણ ઈંટ તો નાની હોય એટલે દુ સેન્ટીમીટર માં અને આમાં લંબાઈ પોળ લંબાઈ ઉચ્ચ દુ મીટર માં આપણે આને પણ સેન્ટીમીટર માં કન્વર્ટ કરીને કામ કરીશું ઇનામાં ઈંટ માં થોડા પણ આપણે મીટર માં કન્વર્ટ કરવું પડે એમ કે આને સેન્ટીમીટર માં કન્વર્ટ કરી નાખી અને તેમ કરતો છું ખબર પડી ગઈ દાદા શું કરવાનું છે ચલો ઉદાહરણ 11 દિવાલ માટે શું છે લંબાઈ લંબાઈ શું છે 10 લંબાઈ શું છે મીટર આપણે સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવા 100 વડે ગુણવું પડે કેમ મેં સેન્ટીમીટરમાં કન્વર્ટ કર્યું કારણ કે જે ઈંટ હતી ઈંટ એના ત્રણે માપ સેન્ટીમીટરમાં જ આપ્યા તેને આપણે બદલતા નથી એટલે કે આપણે સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવું ઊંચાઈ 4 મીટર ખબર પડી ગયા લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ 1000 ગુણ્યા 400 ગુણ્યા 24 24 ગુણ્યા તો સીધો ગુણાકાર થી એટલે લખું 24 નો ઓપ્શન છે અને 5 મીટર
આટલી ખબર પડી ગઈ. ઈટ માટે લંબાઈ કેટલી આપી છે? ચોવીસ ગુણ્યા બાર ગુણ્યા બાર અથવા છસો ગુણ્યા ચોવીસ તમે શું પ્રાપ્ત નથી કરતો જવાબ આપડે બાર અથવા છ ચાર અગિયાર ચાલીસ ચાર છત્રીસ ચાર અગિયાર ચાલીસ ચાર હજાર એકસો છ્યાસઠ પોઈન્ટ સડસઠ અથવા છ જે રકમ આટલી ઈંટની જરૂર પડે. ઉપયું મગજમાં ના ઉપયું એટલે ટૂંકમાં ચાર હજાર એકસો સડસઠ ઈંટ લાવવી પડે. ઉતરી ગયું મગજમાં? કોઈને કઈ પૂછવું છે ભાઈ? ફોટો પાડી લો. આવતા નહીં તમે? કાલે લઈ લે. ચલો થઈ ગયું. ચલો ભાઈ વંદન કેટલું બાકી ગઈ તમારા? જલ્દી કરો હવે. એનસી તે બાકી તો ભાઈ બરાબર હા શાંતિ પર આપણે ઉતાવળ નથી. આમાં કઈ આગુ પાછું ના થવું જોઈએ કારણ કે આ ત્યાં ઘણા ફોટો નથી પડાવતો. બ્લેકબોર્ડ માં વ્હાઈટ થી વ્હાઈટ બોર્ડ માં બ્લેક. ચલો આપણે બારમો દાખલો. જો મારું કામ પતું જશો ભાઈ પતી જશે ચેપ્ટર ત્રણ દિવસ માં ચાર દિવસ હજી વિજ્ઞાન નો ચોથો પાર્ટ લઈ લઈશ. બે ચેપ્ટર તો ખબર પડી ગઈ ત્રીજો ચોથો છે જ વિજ્ઞાન નહીં હોય લગભગ છેલ્લા ચાર ચાર
ટાર્ગેટ એવો છે કે 14-15 માર્ચ થી આપણું રિવિઝન ચાલુ થઈ જવું જોઈએ. હજી આજે 4 તારીખ થી આપણે 4 પાર્ટ પછી આપણે રિવિઝન ચાલુ કરેલું બાકી રાખીશું. તમે ત્યારે લઈ લઈશું પણ રિવિઝન એક વાર ચાલુ થઈ જાય એસાઇનમેન્ટ વિજ્ઞાન નું અને પણ 1 મહિનામાં રોજ 1 ચેપ્ટર વિજ્ઞાન નું લખવા તે પણ 20 દિવસ નું પ્રોગ્રામ બને છે. કેટલા મેં કાલ કાઢ્યા કર્યો એક બાળક ઘન આકારના બ્લોક થી રમે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ નું માળખું ઘન આકારના બ્લોક થી બનાવે છે. દરેક બ્લોક ની બાજુ લંબાઈ સમાન હોય તો માળખાનું ઘન પણ શું સિમ્પલ ઘનાકાર. ઘનાકાર એટલે ઘન, ઘન એટલે સમઘન. અને એવા કેટલા બ્લોક છે? લંબાઈ 3 નું ઘન કેટલા જુઓ તો ઘણો. તમે આકૃતિમાં ઘણો કેટલા બ્લોક છે? 15. એક બ્લોક નું ઘનફળ 27 સેન્ટીમીટર ઘન. અંદર 30, 300, 15, 100, 105 8 સેન્ટીમીટર લંબાઈ વાળા નક્કર ઘન પદાર્થ ને 12 સેન્ટીમીટર લંબાઈ વાળા નક્કર ઘન પદાર્થ ને સરખા ઘનફળમાં 8 ઘનમાં કાપવામાં આવે છે. નવા બનેલા ઘનની લંબાઈ શોધો. તેમના બધું તો તમે પૂછવાનો ઘણો કરશો. તો પેલા છે ને શું દે સમજાયું? ઘન એટલે સમઘન. સમજો કે આટલો બધો ઘન છે સમઘન. તે એની લંબાઈ આપણે બહાર કરી. સમઘનની લંબાઈ L એટલે આની બહાર હતી ને
144 ગુણ્યા 12 કેટલું આવ્યું 1728 સેન્ટીમીટર ઘન. હવે મારે એના 8 સરખા ભાગ કરવાના. આ સંબંધના 8 સરખા ભાગ કરી નવા ઘન બનાવવાના છે. માટે બનતા નવા ઘનનું નવા એક ઘનનું ઘનફળ અને ભાગ્યા 8 ખબર પડી ગઈ ને. 8 2 16 8 1 8 8 સંકળ કરો નવા એક ઘનનું ઘનફળ કેટલું આવ્યું 216 સેન્ટીમીટર. એની લંબાઈ શું બની નવા એક ઘનનું ઘનફળ 216 સેન્ટીમીટર ઘન. L 216 નું ઘનમૂળ અમને યાદ હોવું જોઈએ. કોનો ઘન 216 થાય? 6 કરો એટલે 216 એટલે L બરાબર શું જવાબ આવી ગયો 6. એટલે જે નવો ઘન બન્યો એ નાનો નાનો જે ઘન બન્યો દરેકની લંબાઈ 6 સેન્ટીમીટર આવી. માટે નવા દરેક ઘનની લંબાઈ બરાબર 6 સેન્ટીમીટર. આ એક કામ હતું. હવે તમને એમ કે બંનેના પૃષ્ઠફળ એવું કરીએ ને, આ બંનેના પૃષ્ઠફળનો ગુણોત્તર મોટા સંઘનનું પૃષ્ઠફળ છેદમાં એક નવા બનેલા સંઘનનું પૃષ્ઠફળ. સંઘના પૃષ્ઠફળ નું સૂત્ર 6L² અને આમાં 6L² 4 જે મોટો ઘનફળ હતો ઘન હતો એ અને નાના ઘનના પૃષ્ઠફળ નો ગુણોત્તર 3 મીટર ઊંડાઈ વાળા અને 40 મીટર પહોળાઈ વાળી એક નદી 2 કિમી પ્રતિ કલાક ની ઝડપી હોય તો 1 મિનિટ માં કેટલું પાણી સમુદ્રમાં ઠાલવ. જયારે નદી હોય નદી નદી જે વહેતી હોય નદી લંબાઈ કેટલી એનો પ્રવાહ જેટલો હોય એ પ્રવાહ જેટલા સમયમાં જ્યાં પહોંચે ત્યાં સુધી લંબાઈ સમજો બરાબર. નદી અહીંયાથી તો છે ટૂંક સુધી ખબર નહીં ક્યાં જાય એટલે સમુદ્રમાં ભેગી જાય. પણ એમ કહું કે 5 મિનિટમાં નદી લંબાઈ કેટલી 5 મિનિટમાં એ જ્યાં પહોંચી હોય એ માપો એથી શું કહેવાય નદી માટે
ઊંડાઈ x 3 મીટર પહોળાઈ d 40 મીટર ઘનફળ આપી છે 1 મિનિટમાં કેટલું પાણી ખાલાવશે બધું પાણી 1 મિનિટનું કરવાનું છે આ બે ક્યારેના બદલાય આ બદલાય ઝડપેના બદલાય પણ એનું લંબાઈ બદલાય અહીંયા હું ઉપવાસ માની દીધું તું ઝડપ કેટલી આપી છે એનો મતલબ શું થયો એક કલાકમાં 2 કિમી અંતર કાપે છે એટલે કે 60 મિનિટમાં 2000 મીટર અંતર કાપે છે ખબર પડી ગઈ આપણે નોટ લખ્યો 2 કિમી પ્રતિ કલાક એટલે 1 કલાકમાં 2 કિમી અંતર કાપે એટલે કે 1 કલાક એટલે કે 60 મિનિટ 2 કિમી એટલે 2000 મિનિટ 60 મિનિટમાં 2000 મીટર અંતર કાપે છે આપણે કેટલી મિનિટની વાત કરવાની છે 1 મિનિટ જેટલું અંતર કાપે એની લંબાઈ કહેવાય 1 ગુણ્યા 2000 100 ભાગ્યા 3 મીટર માટે 1 મિનિટ માટે નદીની લંબાઈ 1 મિનિટ માટે l બરાબર 100/3 મીટર પહોળાઈ તો આપણને ખબર જ છે 40 મીટર ઊંડાઈ 3 મીટર માટે 1 મિનિટમાં નદી દ્વારા ફરવાતા પાણીનું ઘનફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થઈ ગયું 4000 મીટર ઘન પાણી 1 મિનિટમાં ફરવાશે લીટર પરમાણુ 1 મીટર ઘન બરાબર 1000 લીટર તો 4000 મીટર ઘન બરાબર કેટલું આપણે લીટર પૂછ્યું તો 4000 ગુણ્યા 1000 તો 4 પછી 6 ગુણ્યા એટલે 1 મિનિટમાં 40 લાખ લીટર પાણી સમુદ્રમાં ફરવાશે ખબર પડી કે ના ખબર પડી હોમવર્કમાં દાખલો 8 દાખલો 9 3 વાર બાકી બધા દાખલા લેવા સૂત્રો 4 ખબર પડી ગઈ બધાને આ બે દાખલા કેટલી વાર 3 બાકી બધા દાખલા 2 વાર સૂત્ર 4